નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ગુજરાતી. સર્વપ્રથમ આપણે ચિત્રપાઠ છે બજારમાં, બરાબર છે. બજારમાં એવો શબ્દ આવે જેને આપણે માર્કેટ કહીએ છીએ. એટલે સર્વને એક બજારનું ચિત્ર છે એક ઉપસ્થિત થાય છે. દાખલા તરીકે બજાર આપણે કેને કહીએ છીએ? તો જો આપણે મોરબી જઈએ, બરાબર છે, તો હવે અહીંયા આપણે જૂના બસ સ્ટેન્ડથી આપણે જે નહેરુ ગેટ છે ત્યાં સુધીનું તમે ચિત્ર જે ક્યારેક ગયા જશો તમે, અને ત્યાં સુધીનું ચિત્ર તમે મગજમાં ઉપસ્થિત કરો એટલે તમને ઓટોમેટિક બજારનું ચિત્ર રજૂ થશે કે બજારમાં શું શું વસ્તુઓ હોય છે. તો અહીં પણ આપણે એક બજારનું ચિત્ર આપેલું છે અને એમાં બધા નોખા નોખા ચિત્ર આપ્યા છે. હવે એ ચિત્ર ઉપરથી આપણે અમુક પ્રશ્નનો જવાબ દેવાના છે. જો ચિત્ર ઉપરથી જવાબ દેતા શીખવું આ પણ આપણે પરીક્ષાલક્ષી જ કહેવાય. ઘણી વખત આપણે પરીક્ષામાં પૂછાય છે, ચિત્ર ઉપર આપેલું હોય છે એના ઉપરથી આપણે થોડુંક વર્ણન કરવાનું હોય છે. તો અહીંયા પણ સર્વપ્રથમ આપણે એક બજારનું ચિત્ર આપેલું છે. તો હવે ચિત્રમાં તમને પહેલાં તો શું શું દેખાય છે એ તમે જોવો અંદર ખાસ કરીને, બરાબર છે. હવે જો એમાં આપણે જોવા જઈએ તો સિટી મોલ હોય છે આપણે સિટીમાં, સિટી મોલ છે, પછી રેકડી દેખાય છે, સ્કૂલ દેખાય છે, પછી સ્કૂલ બસ દેખાય છે, રિક્ષા છે, ટાવર પણ દેખાય છે, વૃક્ષો, કોમ્પ્લેક્સ, પ્રોવિઝન સ્ટોર, ટ્રક, મોટર બાઇક, પોલીસની જીપ, બુક સ્ટોર, પછી ટેલરની દુકાન દેખાય છે, ચશ્મા ઘર દેખાય છે, એમ્બ્યુલન્સ છે, બસ સ્ટેશન છે, બસ પણ ઊભેલી દેખાય છે, અમુક જગ્યાએ નાસ્તા હાઉસ પણ નજરે પડે છે, મંદિર પણ દેખાય છે. આમ નોખી નોખી ઘણી બધી વસ્તુઓ તમને અંદર દેખાય છે. જો 108ની ગાડી પણ ઊભી છે જે દર્દીઓની ઇમરજન્સી હોસ્પિટલમાં દાખલ કરવા માટે ઉપયોગમાં આવે છે, બરાબર છે. 108 નંબર ઉપર આપણે ફોન કરીએ એટલે તરત જ એ ગાડી છે આવીને દર્દીને તેડી જાય છે અને એની ટ્રીટમેન્ટ કરે છે. હવે ઘણી બધી વસ્તુઓ છે બજારમાં આપણે અંદર જોવા મળે છે ચિત્રમાં. એ બધી વસ્તુઓ તમારે વ્યવસ્થિત જોવાની છે. અને પછી ખાસ કરીને બીજું આપણે શું કરવાનું છે, આમાં પાછળ જે તમારે ચિત્ર દેખાય છે એમાં જુઓ તમને અભ્યાસના અને સ્વાધ્યાયના પ્રશ્ન આપેલા છે. એમાં પૂરેલા છે અમુક પ્રશ્ન, આપણે એ તમારે લખવા માટે ઉપયોગમાં આવે છે. હોમવર્ક્સમાં લખશો ને પ્રશ્ન બધા તમે, એના માટે તમને ઉપયોગમાં આવશે. જોજો એમાં. હવે એમાં અભ્યાસમાં આપણે પહેલાં વિકલ્પ આપ્યા છે. હું તમને સેજ અમુક પ્રશ્ન કહેતો જાઉં છું, તમને લખવામાં ઉપયોગમાં આવે ને એટલા માટે. હવે ચિત્રમાં દર્શાવેલ બાબતોમાંથી ખરેખર કોને સૌથી વધુ મહત્ત્વ આપવું જોઈએ? તો આપણે ખબર જ છે, જો ઓપ્શન આપ્યા છે એમાં અકસ્માતને, ખરીદીને, ફરવાને કે ખાવા પીવાને. તમે કોને વધારે મહત્ત્વ આપો? ચોક્કસ નક્કી છે અકસ્માતને. એમાં ટીક કરેલું છે, ક ઓપ્શન છે, જો એ લખવાનું છે તમારા લેસનમાં બધું. પછી તાત્કાલિક સારવાર માટે 108 નંબરની વાન બોલાવવા માટે કયા નંબર પર ફોન કરવો જોઈએ? તો 108 નંબર ઉપર, બરાબર છે. હવે 108ને આપણે ફોન કરવો છે, 108 નંબર ઉપર જ આપણે રિંગ કરવી પડશે. એટલે 108ની ગાડી આવશે અને પેશન્ટને તરત જ તેડી જશે અને દવાખાનામાં એડમિટ કરી દેશે, બરાબર છે. એટલે આ ઓપ્શન છે એ બધા બે પૂરા થઈ ગયા. પછી બીજો પ્રશ્ન જુઓ તમે કે પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. ચિત્રમાં કયા વાહનો દેખાય છે? ચિત્ર જોજો નિરખીને તમે. એમાં ચિત્રમાં તમને વાહન દેખાશે, બસ દેખાશે, મોટર દેખાશે, એમ્બ્યુલન્સ, રિક્ષા, ટેન્કર, લારી, પછી વગેરે આવી બધી વસ્તુઓ અંદર દેખાય છે. પછી ચિત્રમાં સાની દુકાન દેખાય છે. તો દુકાન જુઓ તમે, એમાં સિટી મોલ છે, આનંદ પ્રોવિઝન સ્ટોર છે, લેડીઝ ટેલર છે, ચશ્મા ઘર છે, બુક સ્ટોર છે, નાસ્તા હાઉસ છે વગેરે. પછી લખી નાખવાનું છે. હવે ચિત્રમાં કેટલા વૃક્ષો દેખાય છે? તો વૃક્ષો ગણી લેજો કેટલા છે. 6 વૃક્ષો તમને દેખાતા હશે. જો એમાં જવાબ લખેલો છે મેં, 6 વૃક્ષો તમને દેખાશે, બરાબર છે. હવે એના પછી સ્વાધ્યાયના પ્રશ્ન આવશે, બરાબર છે. સ્વાધ્યાયના પ્રશ્નોમાં તમે જુઓ ચિત્રમાં તમને શું દેખાય છે તેની યાદી તમારે તૈયાર કરવાની. ચિત્રમાં આપણે શું દેખાય છે એની યાદી આપણે તૈયાર કરવાની છે. તો ચિત્રમાં જેટલી વસ્તુ તમને દેખાતી હોય એ બધી વસ્તુઓ તમે અંદર લખી શકો છો ને વગેરે છે, એટલે લખી નાખવાનું છે, બરાબર છે. હવે એના પછીનો પ્રશ્ન જો, અમુક પ્રશ્ન છે ને ચિત્ર ઉપરથી તમારે મૌખિક તૈયાર કરવા પડશે કે ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ કોને ફોન કરી રહી છે? હવે એ વ્યક્તિને તો પૂછાતું નથી કે તમે ભાઈ કોને ફોન કરો છો, બરાબર છે. તો ચોક્કસ આપણે નક્કી થશે કે જો એમાં એક્સિડન્ટ થયેલું છે, દેખાય છે એક વ્યક્તિનું, બરાબર છે, તો એ શું કામ કરતા હશે ફોનમાં? તો ટેન્કરની પાછળ જે વ્યક્તિ છે એ ફોન કરે છે તો એ આપણા ખ્યાલથી કદાચ એ જે એક્સિડન્ટ થયેલ જે વ્યક્તિ છે એના સગા સંબંધીઓને ફોન કરી રહ્યા હશે, કારણ કે મોબાઈલમાં માહિતી મળી જાય એટલે એને એ ફોન કરી રહ્યા છે. આવો આપણે અંદાજ લગાવવાનો છે. પછી
ચિત્રમાં દેખાતા વાહનોના ઉપયોગ આપણે લખવાના છે. ચિત્રમાં જે વાહન દોરેલા છે એ બધા વાહનના ઉપયોગ લખવાના છે. હવે એમાં પહેલાં જો દાખલા તરીકે આપણે એમ્બ્યુલન્સથી શરૂઆત કરીએ તો એમ્બ્યુલન્સ આપણે શું ઉપયોગમાં આવે છે? તો કે દર્દીને હોસ્પિટલમાં પહોંચાડવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ થાય છે. જો આમાં જવાબ બધો હમાય નહીં ને એટલા માટે જવાબ આપણે નથી લખેલો. પછી પોલીસ જીપ, તો પોલીસ જીપ છે એનો ઉપયોગ શું છે? તો કોઈ ઘટના સ્થળે કોઈ વિગત બને તો એની આગળની કાર્યવાહી કરવા માટે ઉપયોગમાં આવે છે. પછી ટ્રક, તો ટ્રકનો ઉપયોગ શું થશે? તો કે ટ્રકનો ઉપયોગ છે આપણે સામાનને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડવા માટે ટ્રકનો ઉપયોગ થતો હોય છે. પછી અંદર જો ચિત્રમાં બસ છે, બરાબર છે. તો બસ શું કરે છે કામ? તો બસનું કામ છે મુસાફરોને એક ગામથી બીજા ગામ લઈ જવાનું બસનું કામ છે. પછી રિક્ષા, તો રિક્ષાનું શું કામ છે? તો કે મુસાફરોને જ્યાં જવું હોય અહીંયા રિક્ષા પહોંચાડી દે છે. પછી કાર કે મોટર બાઇક કદાચ હોય તો વ્યક્તિને જે જગ્યાએ સમયસર પહોંચવું હોય એ જગ્યાએ પહોંચવા માટેનો ઉપયોગ થાય છે. પછી હવે એના પછીનો પ્રશ્ન તમે જુઓ કે હેલ્મેટ પહેરનારને અકસ્માતમાં શું ફાયદો થયો હશે? તો હેલ્મેટ આપણે પહેરીએ છીએ, ઘણી વખત બહાર જતા હોય બાઇકમાં ત્યારે આપણે હેલ્મેટ પહેરીએ છીએ. તો હેલ્મેટ પહેરનારને અકસ્માત થયો છે, ચિત્રમાં આપણે દેખાય છે જો અકસ્માત, બરાબર છે. ટ્રકની બાજુમાં જો બાઇક સવાર છે એ પડી ગયો છે. તો હવે એને હેલ્મેટ પહેરનારને અકસ્માતમાં શું ફાયદો થશે? તો હેલ્મેટ પહેરે એટલે જીવલેણ ઘાતકથી તે બચી શકે છે. જીવલેણ ઘાતમાંથી તે બચી શકે છે, કારણ કે હેલ્મેટ આપણે પહેરી એટલે આપણું ખોપરી, હાથ, એ બધી વસ્તુઓ છે એ પેક થઈ જાય છે, બરાબર છે. એટલે આપણે જીવલેણ ઘામાંથી બચી શકીએ છીએ. હેલ્મેટનો આ ફાયદો થાય છે. હવે એના પછી પાંચમો પ્રશ્ન, શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધા ઉપલબ્ધ? નાગરિક સુવિધા એટલે લોકોને એમાંથી શું શું ઉપયોગમાં આવે, લોકો માટે ઉપયોગમાં આવતી હોય એવી સુવિધા કઈ કઈ છે? તો આપણે ખબર છે સ્કૂલ છે એ ઉપયોગી જ કહેવાય, મોલ છે ઉપયોગી છે, દવાખાનું છે, બસ સ્ટેશન છે અને કોમ્પ્લેક્સ છે વગેરે. આમ કરીને તમારે પ્રશ્ન જવાબ લખી નાખવાના છે. હવે એના પછી નીચેના પ્રશ્નોના ઉત્તર તમારા શબ્દોમાં લખવાના છે. એમાં તમે તમારી રીતે ચિત્રમાંથી જવાબ લખી શકશો. બરાબર, ચિત્રમાં દેખાતા આનંદ પ્રોવિઝન સ્ટોરમાં કઈ કઈ વસ્તુ હોય? તો આપણે ગામમાં ઘણી પ્રોવિઝન સ્ટોર હોય છે, અનાજ કરિયાણાની દુકાનના આ તે બધું હોય છે, બરાબર. હવે એ બધી વસ્તુ આપને ખબર જ છે કે એમાં શું શું વસ્તુઓ મળે છે. એ બધી વસ્તુ લાઈનમાં તમારે લખી નાખવાની છે કે કઈ કઈ વસ્તુ આપણે એમાં બજારમાંથી મળતી હોય છે, બરાબર. એમાં શું ઘઉં, ચોખા, દાળ, અનાજ, સિંગ, તેલ, ઘી, મરચું, હળદર, ઘઉંનો લોટ, પાપડ, આ બધી વસ્તુ ધીમે ધીમે લાઈનમાં લખતી જવાની છે, જેટલી આવડે એટલી તમને. પછી અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો છે એ શી વાતચીત કરતા હશે એ તમારે અનુમાન લગાડવાનું છે કે ભાઈ લોકો શું વાતચીત કરી શકતા. તો શું વાત કરતા હોય? અકસ્માત થયેલ અકસ્માત વિશે વાત કરતા હોય. એ કેવી વાતચીત કરે? અલગ અલગ જાત પ્રકારની વાતો કરતા હોય. કહેશે, ઘણા કહેશે કે બાઇક ચલાવનાર છે એને ધ્યાન ન રાખ્યું, આટલું સ્પીડમાં બાઇક ચલાવતા હશે. તો ઘણા શું કરશે? ટેન્કરવાળાનો વાક કાઢશે કે ટેન્કરવાળાને કોઈ ખબર જ નથી પડતી, વચ્ચે આવી રીતે ટેન્કર ઊભું રાખી દેવાતા હશે, બરાબર છે. ઘણા એવી વાત કરશે કે બાઇક ચલાવનાર જુવાનીઓ છે, તો જુવાનિયા છે એટલે એને આવી ઉતાવળ હોય જ, એ ખોટી ઉતાવળ કરી અને આવી રીતે એક્સિડન્ટનો ભોગ બનતા હોય છે. એટલે ઘણા એવી વાત કરતા સારું કર્યું કે બાઇક ચલાવનારે હેલ્મેટ પહેરેલું છે, જીવલેણ ઘામાંથી બચી ગયું. આવું તમારે પ્રશ્ન જવાબ લખવાનો છે. પછી વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? તો આપણે ખબર છે કઈ સાવધાની રાખવી જોઈએ હંમેશા, એ વિશે તમારે લખી નાખવાનું છે, બરાબર છે. કે ભાઈ જ્યાં માણસોની વધારે અવરજવર હોય તો અહીંયા બાઇકની સ્પીડ ધીમી રાખવી, બરાબર છે. પછી વાહન ચલાવતી વખતે ખાસ મોબાઈલમાં વાતચીત કરવી નહીં, ટ્રાફિકના નિયમોનું ક્યારેય ઉલ્લંઘન કરવું નહીં, આ બધું આપણે લખી નાખવાનું છે. પછી અકસ્માત સ્થળે 108 કેવી રીતે પહોંચી હશે? તો 108ને કોઈએ ફોન કર્યો હશે ને 108 ત્યાં પહોંચી હશે, એ લખી નાખજો. જો બસ સ્ટેશન ન હોય તો લોકોને શી અડચણ? તો ખુલ્લામાં ઊભું રહેવું પડે, ટાઢ તડકો સહન કરવા પડે અને લોકોને વધારે હાડમારી ભોગવવી પડે. આ જવાબ તમારે એમાં લખવાનો થશે. પછી કમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લઈ અને તેનું તમારે વર્ણન કરવાનું છે. કોઈ કોમ્પ્યુટર સેન્ટરની આપણે મુલાકાત લઈ તો કહેવાય કે ભાઈ નજીકમાં અમે પટેલ કોમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લીધી હતી. કોમ્પ્યુટર સેન્ટરમાં જે ભાઈ બેઠા હતા એને અમને કોમ્પ્યુટર વિશે બધો જ પરિચય આપ્યો, સીપીયુ વિશે માહિતી આપી, મોનિટર વિશે માહિતી આપી, કોમ્પ્યુટરમાં શું શું કામ થઈ શકે એના વિશે માહિતી આપી, કોઈ સ્પેર પાર્ટ બગડી જાય તો એને કઈ રીતે સુધારો એના વિશે માહિતી આપી. આવું થોડુંક વર્ણન કરી અને લખજો તમારી રીતે. થોડુંક લખો ને એટલે બુદ્ધિનો વિકાસ થાય અને આપણે ખબર પડે શું લખવું એ, શબ્દ પ્રયોગ કેવા કરવા એ, બરાબર છે. આ બધું જ અભ્યાસ અને સ્વાધ્યાય લેસનમાં બધું એક વખત લખીને પાકું કરવાનું છે. જો છેલ્લો પ્રશ્ન છે કે રાત્રે 12 કલાકથી દાખલા તરીકે એમ કે પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થાય તો પેટ્રોલ પંપ ઉપર કેવું દ્રશ્ય છે તમે વિચાર કરો. તો જ્યારે લોકોને જાણ થાય કે ભાઈ રાત્રે 12 વાગ્યાથી પેટ્રોલના ભાવમાં વધારો થવાનો છે, લોકો શું કરશે? આસપાસના વિસ્તારમાંથી જે પેટ્રોલ પંપ નજીક થતો હશે એ પેટ્રોલ પંપે શું થશે? ગાડી, રિક્ષા, ટેક્સી ચાલકો, મોટર બાઇક, આ બધા જ લોકોની છે ગીરદી વધી જશે.
બધા દોડી દોડીને પેટ્રોલ ભરાવા જતા હશે, પેટ્રોલ પંપ ઉપર લાંબી લાઈન લાગી જશે. અને અમુક લોકો છે એવું પણ કરતા હોય કે પેટ્રોલના ભાવ વધ્યા છે એટલે સરકારની ટીકા પણ કરશે. આવી બધી વસ્તુ છે એ આ ભાવ વધારા ઉપર અમલ થશે એ તમારી રીતે તમારા શબ્દોમાં લખી નાખવાનું છે. બરાબર છે? એટલે આખો અભ્યાસ અને સ્વાધ્યાય પૂરું કરી નાખજો. લેસનમાં લખી જ નાખવાનું છે એક વખત બધું. બરાબર છે? ન સમજાય તો પૂછજો પ્રશ્નોની. બાકીનું છે એના પછીનું કાવ્યની આવશે, આપણે પછીના વિડીયોમાં જોશું. બરાબર છે? આવજો.